વર્કિંગ વુમન હોય કે પછી હોમ મેકર, આપણે સ્ત્રીઓને શારીરિક સાથે માનસિક શ્રમ પણ એટલો જ હોય અને ફેમિલીમાં બધાનું ધ્યાન રાખવામાં તે પોતાનું ધ્યાન રાખવાનું જ ભૂલી જાય. માટે જ સ્ત્રીઓમાં કમરના દુખાવા, ઘૂંટણના, પેનીના દુખાવા, શરીર પર સોજા અને થાક એ બધું સામાન્ય જોવા મળે છે. એમાં પણ શિયાળો આવે ને એટલે આ બધા દુખાવા તો બહુ જ કરે. તો આજે આપણે શિયાળો એવું વસાણું બનાવીએ કે જે સ્ત્રીઓ શિયાળામાં સવાર સાંજ એક એક ચમચી ખાઈને તો આખું વર્ષ આ બધા દુખાવા પણ ન થાય, સાથે નવી શક્તિનો સંચાર પણ થાય અને થાક ના લાગે. વળી આ વસાણું આપણે બાળકને જન્મ આપેલ માતાને ડિલિવરીના પ્રથમ 15 દિવસ આપીએ ને તો માતામાં નવી શક્તિ તો આવે, તેની સાથે બાળકનો એક ઉત્તમ વિકાસ પણ થાય છે. તો ચાલો આ વસાણું બનાવવાનું શરૂ કરીએ. આ વસાણા બનાવવાની શરૂઆત આપણે 25 ગ્રામ મખના લેવાથી કરશું. કેલ્શિયમથી ભરપૂર મખના કમળના બીજ હોય છે અને મોસ્ટલી મખના બધા ઉપવાસમાં ખાતા હોય છે. પણ મખનાનું કોઈ પણ સ્વરૂપે નિયમિત અને શિયાળામાં સેવન કરવાથી તે ડાયાબિટીસમાં સુગર લેવલ કંટ્રોલ કરે છે. સાથે કેલ્શિયમથી ખૂબ ભરપૂર હોય છે, માટે તે શારીરિક નબળાઈ દૂર કરી અને બાળકના જન્મ આપ્યા પછી માતાને આ વસાણામાં આપવામાં આવે ને તો બાળકના હાડકાનું બંધારણ પણ મજબૂત થાય છે. વળી બ્લડ પ્રેશર નિયંત્રિત કરી અનિદ્રા પણ દૂર કરવામાં મદદરૂપ થાય છે અને શરીરને ઠંડક આપનાર છે. ગેસની લો ફ્લેમ પર એક પેનમાં આ મખણા ઉમેરી દઈશું અને સતત મિક્સ કરતા જઈ મખનાને શેકવાના છે. 1 થી 1.5 મિનિટ સુધી આ રીતે શેકતા મખનાનો કલર ચેન્જ નથી થતો, પણ મખના કડક થઈ જાય છે તેટલા જ શેકવાના છે. અહીં હવે મખના હાથમાં લઈ અને પ્રેસ કરતા ભૂકો થઈ જાય છે. આવા મખના શેકાઈ જાય ને એટલે હવે આ મખનાને ગેસ પરથી નીચે ઉતારી અને ઠંડા થવા માટે એક ડીશમાં કાઢી લઈશું. હવે અહીં 100 ગ્રામ સૂકા કોપરાનું ખમણ લેવાનું છે. અહીં રેડીમેડ કોપરાનું ખમણ ના વાપરતા આ રીતે સૂકા કોપરાને ખમણી અને લેવાનું છે. અહીં એ જ પેનમાં ગેસની લો ફ્લેમ પર આ ખમણને પેનમાં ઉમેરી દઈશું. કલ્પવૃક્ષ તરીકે ઓળખાતા કોપરું એ વિટામિન, મિનરલ, કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનથી ભરપૂર છે. નાળિયેરમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટીવાયરસ તત્વો હોય છે જે અનેક રોગો સામે લડવાની ક્ષમતા વધારે છે. ગર્ભવતી મહિલા તથા બાળકને જન્મ આપ્યા પછી માતા કોઈ પણ સ્વરૂપે કોપરું ખાઈને તો માતાને દૂધ ખૂબ જ પ્રમાણમાં આવે છે. બાળકનો અને માતાનો શારીરિક વિકાસ પણ મજબૂત બને છે. અહીં માત્ર અડધી મિનિટ શેકાતા કોપરું શેકાવાની સુગંધ આવવાની શરૂ થઈ ગઈ છે. બસ શેકાવાની સુગંધ આવે ને એટલે કોપરાની કચાશ દૂર થાય એટલું કોપરું શેકાઈ ગયું છે. તો આ કોપરાને તુરંત જ નીચે ઉતારી લેવાનું છે. અહીં એક ડીશમાં કાઢી અને જોતા જો કોપરાનો કલર પણ ચેન્જ નથી થયો, બસ આ વસાણા માટે આવું જ કોપરું શેકશું. હવે આપણે 25 ગ્રામ અખરોટના ટુકડા લઈશું, સાથે 25 ગ્રામ બદામના ટુકડા લઈશું અને 25 ગ્રામ કાજુના ટુકડા પણ લેવાના છે. હવે ગેસની લો ફ્લેમ પર એ જ પેનમાં અખરોટના ટુકડા ઉમેરશું, સાથે બદામના ટુકડા ઉમેરશું અને હવે કાજુના ટુકડા પણ ઉમેરી દઈશું. હવે આ ડ્રાયફ્રૂટને પણ આપણે થોડા એવા શેકવાના છે. કાજુ, બદામ અને અખરોટ જેવા ડ્રાયફ્રૂટ ઇન્સ્ટન્ટ એનર્જી લાવનાર હોય છે. વળી તે એન્ટીઓક્સિડન્ટ તત્વો અને અનેક ખનિજ પદાર્થથી ભરપૂર શરીરમાં ગરમાવો લાવનાર હોય છે. હૃદય રોગ, વજન ઓછું કરવા અને ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થાય છે. અહીં ધીમે ધીમે મિક્સ કરતા 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ડ્રાયફ્રૂટ શેકાતા રોસ્ટ પણ થઈ ગયા છે. તો હવે આ ડ્રાયફ્રૂટને પણ નીચે ઉતારી એક ડીશમાં કાઢી લેવાના છે. હવે 20 ગ્રામ ચાળોરી લેવાની છે, સાથે 20 ગ્રામ મગજ સીઝ એટલે કે મગજતરીના બીજ લઈશું અને 10 ગ્રામ જેટલી ખસખસ લેવાની છે. હવે ગેસની લો ફ્લેમ પર એ જ પેનમાં ચારોલી ઉમેરશું, સાથે મગજ સીડ્સ ઉમેરી દઈશું અને હવે બંનેને મિક્સ કરતા જઈ અને શેકવાના છે. ઠંડી તાસીર ધરાવતી ચારોલી ખનિજ વિટામિનથી ભરપૂર હોવાથી મગજ ઠંડક આપનારી અને યાદશક્તિ વધારનારી છે. ચારોલી છે તે શરીર પરના સોજા અને ત્વચાના રોગ માટે ખૂબ ઉપયોગી સાબિત થાય છે. તેની સાથે વિટામિન A, C અને E થી ભરપૂર મગજ સીડ્સ કોલેસ્ટ્રોલથી મુક્ત હોય છે અને ડાયાબિટીસ અને વજન ઉતારવા માટે ખૂબ મદદરૂપ છે. ચારોલી અને મગજ સીડ ફક્ત અડધી મિનિટમાં શેકાઈ જાય છે, તો તુરંત જ તેમાં ખસખસ ઉમેરી દઈશું. અનેક આયુર્વેદિક ગુણોથી ભરપૂર ખસખસ છે તે શરદી, ખાંસી, હૃદયના રોગ, ત્વચાના રોગ અને રક્ત વિકાર, પિત્તના રોગ માટે ખૂબ જ ઉપકારક સાબિત થાય છે અને બાળકને જન્મ આપ્યા પછી માતાને દૂધ વધારનાર અને અનિદ્રા દૂર કરનાર છે. ખસખસ પણ તુરંત જ રોસ્ટ થઈ અને ફૂટવા લાગે છે. તુરંત જ આ મિશ્રણને સતત હલાવતા જઈ અને ગેસ પરથી નીચે ઉતારી અને શેકેલા ડ્રાયફ્રૂટ સાથે ઉમેરી દઈશું. હવે અહીં 150 ગ્રામ ચોખ્ખું ઘી લેવાનું છે. ગેસની લો ફ્લેમ પર પેન રાખી તેમાં 150 ગ્રામ ઘીમાંથી અડધું ઘી પેનમાં ગરમ કરવા માટે ઉમેરી દઈશું. અહીં મેં 25 ગ્રામ ગુંદરને મિક્સરમાં અધકચરો ક્રશ કરી લીધો છે. અહીં ઘી ગરમ થઈ ગયું છે તો ક્રશ ગુંદરમાંથી થોડો ગુંદર આ રીતે છૂટો છૂટો કરી ઘીમાં ઉમેરી દઈશું.
ગુંદર ઘીમાં ઉમેરાતા તુરંત તળાઈ અને ઉપર આવી જાય છે, તો તેને તુરંત જ આ રીતે ઘીમાંથી કાઢી અને એક ડીશમાં કાઢી લેવાનો છે. એ જ રીતે થોડો થોડો ગુંદર ઉમેરતા જશું અને ઘીમાં તળતો જવાનો છે. આ રીતે બધો ગુંદર છે ને તે તળી અને એક ડીશમાં કાઢી લઈશું. અહીં મેં ગુંદરને અધકચરો પીસી અને તળ્યો છે, પણ ગુંદરના ટુકડા કરી અને તળીને ત્યાર પછી મેશર વડે મેશ કરી શકાય છે અને તે રીતે પણ ઉપયોગમાં લઈ શકાય છે. ગુંદર તળાઈ ગયો છે તો બીજી સાઈડ રોસ્ટ કરેલા મખના પણ છે તે ઠંડા થઈ ગયા છે. તો આ મખનાને મિક્સરના જારમાં ઉમેરી દઈશું. જારનું ઢાંકણ બંધ કરી મખનાને ક્રશ કરી લેવાના છે. મખના ક્રશ થઈ જાય ને પછી ઢાંકણ ખોલતા જુઓ, મખનાનો આવો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. અહીં 50 ગ્રામ દેશી ગોળ લેવાનો છે. હવે બધું મિક્સ કરવાનું છે, માટે ગોળને એક પોળા બાઉલમાં ઉમેરી દઈશું. અહીં આપણે જે પેનમાં ગુંદર તળ્યો હતો ને તેમાં થોડું ઘી વધ્યું છે, તો ગેસની લો ફ્લેમ પર 150 ગ્રામ ઘીમાંથી વધારાનું ઘી પણ તેમાં ઉમેરી દઈશું અને થીણું ઘી ઓગળે ને ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. ઘી ઓગળી અને ગરમ થઈ ગયું છે, તો આ ગરમ ઘીને ગોળ ઉમેરેલા બાઉલમાં ઉમેરી દેવાનું છે. ઘી ઉમેરાઈ જાય ને એટલે હવે આ ગોળને મિક્સ કરી આ ગોળને ઘીમાં ઓગાળશું. ઓર્ગેનિક કે દેશી ગોળમાં આમ પણ કળીઓ નથી હોતી, એટલે ઘીમાં થોડું મિક્સ કરતા ઘીમાં ગોળ છે તે એકદમ સરસ ઓગળી જશે. અહીં હવે ગોળ સરસ ઓગળી ગયો છે, તો બસ હવે શેકેલું બધું ડ્રાય ફ્રૂટ છે ને તે આ ઘી ગોળના મિશ્રણમાં ધીરે ધીરે કરી ઉમેરી દેવાનું છે. બધું ડ્રાય ફ્રૂટ ઉમેરાઈ જાય ને એટલે અહીં 25 ગ્રામ ડ્રાય જરદાળુના બીજ કાઢી ટુકડા કરીને લીધા છે. તે જ રીતે 25 ગ્રામ સૂકી ખારેકના પણ ટુકડા કરી લઈશું અને 25 ગ્રામ પિસ્તાના પણ ટુકડા લેવાના છે. તેની સાથે 25 ગ્રામ કિસમિસ લઈશું. હવે શેકેલા ડ્રાય ફ્રૂટ, ઘી, ગોળ સાથે પ્રથમ જલદારુના ટુકડા ઉમેરશું, સાથે ખારેકના ટુકડા પણ ઉમેરી દઈશું અને પિસ્તાના ટુકડા પણ ઉમેરી દેવાના છે. સાથે હવે છેલ્લે કિસમિસ પણ ઉમેરી દઈશું. બધા ડ્રાય ફ્રૂટ ઉમેરાઈ જાય ને એટલે હવે ઘીમાં તળેલો ગુંદર પણ આ મિશ્રણમાં ઉમેરી દેવાનો છે. ગુંદર ઉમેરાઈ જાય ને એટલે હવે રોસ્ટેડ મખણાનો પાવડર પણ ઉમેરી દઈશું. અહીં મેં 25 ગ્રામ સાકરનો પાવડર લીધો છે. અહીં ખડી સાકર કે ગાંગડા સાકર કોઈ પણ વાપરી શકાય છે. તેની સાથે 25 ગ્રામ સૂંઠ પાવડર લીધો છે. તો પ્રથમ હવે સાકર ઉમેરશો અને ત્યારબાદ સૂંઠ પાવડર પણ આ મિશ્રણમાં ઉમેરી દેવાનો છે. અહીં આ વસણામાં સૂંઠ છે તે સ્વાદ અને પસંદગી પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકાય છે, પણ શિયાળામાં તો સૂંઠ જેટલી વધારે ખવાય ને તેટલી વધુ સારું. હવે અહીં અડધા જાયફળ અને 4 થી 5 એલચીનો પાવડર કરી રાખ્યો છે, તો આ મિશ્રણમાં છેલ્લે એલચી અને જાયફળનો પાવડર પણ ઉમેરી દઈશું. બધું જ ઉમેરાઈ ગયું છે. હવે ચમચી વડે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આજે આપણે બનાવ્યું છે તે વર્ષો જૂની રેસીપી કાચું કાટલું એટલે કે આથો છે. કાચા કાટલા કે આથાના નામે ઓળખાતું વર્ષો જૂનું આ વસાણું આજે પણ બાળકને જન્મ આપનાર માતાને ડિલિવરીના પ્રથમ 15 દિવસ ખવડાવાય છે. સાથે સ્ત્રીઓને શિયાળામાં થતા કમરના દુખાવા, ઘૂંટણના, પેનીના દુખાવામાં ખૂબ જ રાહત આપે છે અને શિયાળામાં જો આ ખાઈએ ને તો આખા વર્ષ માટે નવી શક્તિનો સંચાર પણ કરે છે. અહીં બધું સરસ મિક્સ થઈ ગયું છે, પણ મને થોડું એવું ઘી હજી પણ ઓછું લાગ્યું, માટે ફરી 50 ગ્રામ જેટલું ઘી પેનમાં ઉમેરશું અને તે ઓગળી જાય તેવું તેને ગરમ કરવાનું છે. ઘી ઓગળી ગયું છે, તો હવે આ ગરમ ઘીને આથામાં ઉમેરી દઈશું. ઘી ઉમેરાઈ જાય ને એટલે હવે ફરીથી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી ઘી એકદમ સરસ રીતે ભળી જાય અને બધું મિક્સ થઈ જાય. કાચા કાટલાના પીસ નથી થતા કે લાડવા પણ નથી વળતા. બસ આ બધું તૈયાર થતાં આથાને એક એરટાઇટ કન્ટેનરમાં લઈ અને ભરી દેવાનું હોય છે અને પછી આખો શિયાળો સવાર સાંજ એક ચમચી ખાવાનું હોય છે. તો ફ્રેન્ડ્સ, વર્ષો જૂની આપણી ગુજરાતની ઓળખ એવું વસાણું આથો અમારા કિચન સિરીઝના વિડીયો જોતા દરેક લેડી જરૂરથી બનાવજો અને ખાજો અને આથાથી થતા અનેક બેનિફિટ મેળવજો. સાથે તમે આ રેસીપી કેવી લાગીને તે પણ જરૂરથી કહેજો અને તમે આ રેસીપી લાઈક કરી અને શેર પણ કરજો, જેથી આ વસાણાનો ઉપયોગ મેક્સિમમ લોકો કરી શકે. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો. શિયાળા માટે અનેક વસાણાની અવનવી રેસીપી સાથે આપણે દરરોજ મળતા રહીશું. ત્યાં સુધી આવજો.